સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તળિયા વગર ઓછા તેલમાં વરસાદમાં ખાવાની મજા પડે એવી નવી કચોરી, ચટપટી ટેસ્ટી એવી મેંદા વગર કે તળિયા વગર બનાવીશું. તો મકાઈની કચોરી ચટપટી બહુ ટેસ્ટી એવી લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે પહેલાં 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ જોશે. હું આ રીતે ચોપરમાં આદુ મરચાં ચોપ કરી રહી છું. તમે મિક્સર જારમાં પણ વાટી શકો છો. એના માટે 2 ઇંચ આદુના ટુકડા અને 6 થી 7 લીલા મરચાં તીખા હોય એવા લેવાના અને એની આવી પેસ્ટ આવા ચોપ કરી લઈશું. હવે આપણે એમાં 1.5 કપ કાચા મકાઈના દાણા ઉમેરી દઈશું. આ રેસીપીથી તમે 11 થી 12 જેટલી કચોરી બનાવી શકશો. તો 1.5 કપ જેટલા કાચા મકાઈના દાણા લઈ એને પણ અધકચરા આ રીતે વાટવાના. મિક્સરમાં તમે આ પ્રોસેસ કરી શકો છો. મિક્સર ઓન ઓફ કરી અને અધકચરા આવા મકાઈના દાણા વાટવાના. થોડા આવા આખા રહે એ રીતે વાટવાના. પાણી ન નીકળવું જોઈએ એ ધ્યાન રાખવાનું. અને હવે આપણે કચોરીનો મસાલો વઘારીશું. એના માટે એક પેનમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરીશું. 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અહીંયા નોનસ્ટિક પેન લેવી જરૂરી છે, નહીંતર તમારે તેલ વધારે વાપરવું પડશે. આ રીતે થોડું જીરું સતળાય એટલે 2 થી 3 ટેબલસ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરી હલકા એને સાતળી લઈશું. થોડા કાજુના ટુકડા મીડિયમ ફ્લેમ પર સતળાઈ જાય એટલે 1 ટેબલસ્પૂન કિશમિશ સૂકી દ્રાક્ષ ઉમેરીશું. એને પણ 1 થી 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર સાતળીશું. અને હવે 5 થી 6 મીઠા લીમડાના પાનના ટુકડા કરી ઉમેરી હલકા એને સાતળી લઈશું. હવે જે આપણે મકાઈના દાણા અધકચરા વાટ્યા છે એ ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને 2 થી 3 મિનિટ આ રીતે ખુલ્લું જ આપણે એને સાતળીશું. થોડું સતળાવા લાગે એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂનથી થોડી ઓછી હળદર, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું. તો આપણે પાછળથી પણ જે સામગ્રીઓ ઉમેરીશું એના માપે જ હું મીઠું ઉમેરી રહી છું. મિક્સ કરી દઈશું. 1 થી 2 મિનિટ મેં આ રીતે ખુલ્લું પાછું સાતળ્યું. હવે આપણે આ મિશ્રણને ઢાંકી અને 5 થી 6 મિનિટ માટે થવા દઈશું. 5 થી 6 મિનિટ જેવું થઈ જાય એટલે મકાઈનું જે મિશ્રણ છે એકદમ સારી રીતે સતળાઈ જશે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં બીજી સામગ્રીઓ તો 1/4 કપથી અડધો કપ જેટલા બાફેલી મકાઈના દાણા, તો બહુ સારા એવા ટેસ્ટમાં લાગશે એટલા માટે 3 ટેબલસ્પૂન ડેસિકેટેડ કોકોનટ, તો બુરું જે કહેવાય નાળિયેરનું, એ મેં ઉમેર્યું છે. 2 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 લીંબુનો રસ નીચોવીશું. તો અહીંયા ગરમ મસાલો, આદુ મરચાં સારા એવા પ્રમાણમાં ઉમેરવાના, તો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો બીજી બધી કચોરી તમે ભૂલી જાઓ એવો ટેસ્ટી બનશે. 3 થી 4 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરીશું. 1 થી 2 મિનિટ જેવું સાતળીશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ ટેસ્ટી એવું આપણું આમ કચોરીનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સાઈડમાં મૂકી અને ઠંડુ કરીશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બહારના લેયરનો લોટ માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ, એમાં આપણે 1/4 કપ રવો અને 1/4 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો મેં રેગ્યુલર ચમચી જે હોય એ 2 ચમચી, અડધી ટીસ્પૂન અજમો ઉમેરીશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે 2 ચમચી જેટલું પણ તેલ ઉમેરશો તો પણ એ મુઠ્ઠી પડતું જ તેલ થશે. હવે આપણે થોડું થોડું કરી પાણી ઉમેરી અને મીડિયમ સ્ટીફ એવો, તો બહુ ઢીલો પણ નહીં, બહુ કઠણ પણ નહીં, તમે જ્યારે એને વણો ત્યારે પાટલી સાથે ચીપકે નહીં એવો થોડો કઠણ લોટ રાખવાનો. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં 1/4 કપ અને ઉપર 4 થી 5 ટેબલસ્પૂન જેટલું પાણી વાપરી લોટ બાંધ્યો છે. લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને લોટને ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો ઢાંકી અને મેં 10 મિનિટ જેવો રેસ્ટ થવા દીધું. 10 મિનિટ પછી લોટને પાછો થોડો મસળી લઈશું એકદમ સારી રીતે અને એમાંથી આપણે 10 થી 11 જેટલા લુવા આ રીતે કરી લઈશું. હવે એક લુઓ લઈ આ રીતે એને સ્મૂથ કરી લઈશું અને જાડી નાની થોડી આ રીતે પૂરી આપણે વણી લઈશું. તો આ રીતે વણવાની. કિનારીઓ આવી થોડી કઠણ છે લોટ એટલે આવી ક્રેકવાળી થશે. તો લોટ તમે જોઈ શકો છો થોડો કઠણ રાખવો જરૂરી છે. એમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ, તો સ્ટફિંગ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે આ રીતે ભરીશું અને હવે આ રીતે હાથમાં લઈ લઈશું અને આપણે આ રીતે એને પેક કરીશું. તો આ રીતે બધી કિનારીઓ ભેગી કરી અને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ કચોરીની જેમ આપણે એને પેક કરીશું.
તો આ રીતે એકદમ સારી રીતે વધારે લોટ હોય તો કાઢવાનો અને એકદમ પરફેક્ટ એવી કચોરી તૈયાર છે. એ જ રીતે બીજા બધા લુવા આપણે વણતા જઈશું અને સ્ટફ કરતા જઈશું. તો આ રીતે મેં વણી લીધી. 2 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ. અહીંયા સ્ટફિંગને સારી રીતે સાતળવું જરૂરી છે. એમાં પાણીનું પ્રમાણ કે બહુ વધારે પડતી ભીનાશ ન રહેવી જોઈએ, એટલે તમારે આમાં નાળિયેરનું જે ડેસિકેટેડ કોકોનટ હોય એ જ વાપરવું જરૂરી છે. તો આ રીતે બીજી કચોરી પણ મેં વાળી લીધી અને તમે જોઈ શકો છો આ રીતે બધી જ કચોરી આપણે વાળી લઈશું. હવે એક નાઇફ લેશું અને જે શાર્પ સાઈડ હોય એ નહીં લેવાની, બીજો જે ભાગ હોય એ લેવાનો અને આ રીતે આપણે પ્લસની સાઇન આ રીતે બધી કચોરી પર પાડીશું. તો સારી રીતે શેકાય એટલા માટે આવી પ્લસની સાઇન પાડવાની. હવે આપણે અપ્પે પેન લેશું અને બધા મોલ્ડમાં એક ટીપા જેટલું તેલ આ રીતે બધા મોલ્ડમાં ઉમેરી દઈશું. હલકું ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધી કચોરી પહેલાં ઉપરની સાઈડ આપણે શેકીશું. તો આ રીતે ઊંધી બધી કચોરીને મેં મૂકી ઢાંકી અને 2 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો વચ્ચેની કચોરી પહેલાં થશે, સાઈડની કચોરી ફ્લેમ સાઈડમાં નહીં આવે એટલે એને વાર લાગશે. તો તમારે કચોરીને પહેલાં વચ્ચેવાળી શેકી લેવાની, પછી તમે એની સાઈડ ચેન્જ કરી અને તમે બધી કચોરી સાઈડથી શેકી શકો છો. તો મેં આગળ પાછળ પહેલાં 2 સાઈડથી શેકી લીધી. હવે જે સાઈડ છે એ કાચી હોય એ સાઈડ તમારે એને ફેરવી અને શેકવાની. જરૂર લાગે તો થોડા ટીપા તેલના વધારે પણ છાંટી શકો છો. તો આ રીતે કચોરી સાઈડની પણ મેં વચ્ચે લઈ અને આ રીતે બધી સાઈડથી તો લગભગ તમને 6 થી 7 મિનિટ જેવું લાગશે. તો એ રીતે તમારે બધી શેકી લેવાની. એકદમ ખસ્તા અને ક્રિસ્પી એવી બધી જ તમારી કચોરી તૈયાર થઈ જશે. તો આ રીતે કચોરી જે મને લાગે ગેસની ફ્લેમ જે મોલ્ડ ઉપર વધારે જતી હોય એ સાઈડ ફેરવી અને બધી મેં ખસ્તા કચોરી શેકી લીધી છે. તો આ રીતે તમે જોઈ શકો છો 2 થી 3 ટીપા તેલની જ તમને જરૂર પડશે. જો તમારે વધારે વાપરવું હોય તો વાપરી શકો છો. ઘી પણ તમે આ જગ્યાએ વાપરી શકો છો. તો આ રીતે બધી જ કચોરી ફેરવી સ્લો ફ્લેમ પર થોડીવાર મીડિયમ ફ્લેમ મેં કરી હતી. જ્યારે થોડી ડિઝાઇન આવી જાય એવી તો મેં શેકી લીધી છે. અને તમે જોઈ શકો છો એકદમ ગરમ છે. ગરમ આ કચોરીને તમે સર્વ કરો. જ્યારે તમે આ રીતે ખોલશો તો તમે જોઈ શકો છો એકદમ ખસ્તા એવી થઈ છે. ઘઉંનો લોટ આપણે વાપર્યો છે અને તળી પણ નથી તો પણ આ ખસ્તા લાગશે. એકદમ ખાવામાં ચટપટી ટેસ્ટી એવી મકાઈના લીધે થઈને બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તમે લીલવાની કચોરી ખાધી હશે, વટાણાની કચોરી ખાધી હશે, પણ આવી તળિયા વગરની મકાઈની કચોરી જો તમે ક્યારેય ન ખાધી હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. એકદમ હેલ્ધી, ટેસ્ટી એવી અને ખાસ કરીને વરસાદમાં ખાવાની બહુ જ મજા આવશે. લીલી ચટણી અને આંબલીની ચટણી સાથે ગરમા ગરમ સર્વ. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.